હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું ટ્રેડિશનલ, એ પણ ભાખરીમાંથી મુઠિયા. મારા દાદી છે એ પહેલાં બહુ જ બનાવતા, તો આજે મને થયું કે હું દાદીની જે રેસીપી છે એ તમારા સાથે શેર કરું. તો ચાલો કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કરકરો ભાખરીનો જે લોટ બનાવીએ છીએ એ એડ કરવાનો છે. જરીક મીઠું અને મોણ નાખી આપણે લોટ બાંધી લેવાનો છે, ભાખરી જેવું એકદમ કઠણ. તો આપણે આવી રીતે વણી લઈશું. ભાખરી જેમ કરીએ આપણે રેગ્યુલરમાં એવી જ ભાખરી કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી ભાખરી વણાઈ ગઈ છે અને જો તમે જોઈ શકો છો એકદમ રવા જેવી જાડું લોટ છે, એટલે રવા જેવું દેખાય છે, એટલે એનો મુઠિયા પણ એકદમ સરસ થશે, ક્રિસ્પી થશે. એકદમ સરસ ક્રિસ્પી આપણી ચડી ગઈ છે ભાખરી. તમે ગેસમાં આટામાં પણ એડ નાખીને શેકી શકો છો આવી રીતે. તો આવી રીતે બધી ભાખરી આપણે ચોડવી લેવાની છે. બધી ભાખરી આપણે આવી રીતે કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ 5 ભાખરી લીધી છે. તમે ગમે એટલી ક્વોન્ટિટી લઈ શકો. જાજે કરવા હોય તો જાજી ભાખરી લેવાની. મેં 5 લીધી છે. આપણે એના બટકા કરી લઈશું અને એકદમ ફાઇન ભૂકો કરી દઈશું. આપણે જેમ ચૂરમાના લાડુ અને ભાખરીના લાડુના ભૂકો કરતા હોય ને એવી રીતે આપણે ભૂકો કરી લેવાનો છે અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે ભૂકો કરી લઈશું અને હવે મિક્સરમાં કરી લઈશું આપણે. તો આવી રીતે આપણે પાવડર કરી લેવાનો છે ભાખરીનો. તો આપણે મસાલા કરી લઈશું. અડધી ચમચી આપણે હળદર એડ કરવાની છે, પીઠ હિંગ, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આપણે લાલ મરચું એડ કરવાનું છે. અને આ ખાંડ છે, ખાંડ પર આપણે 1 ચમચી એડ કરવાની છે, દળેલી ખાંડ છે. મીઠું છે એ પણ આપણે 1 ચમચી મીઠું એડ કરશું. તો આ ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તલ છે એ પણ આપણે 1 ચમચી એડ કરી શકશું. આ લસણની ચટણી છે એ પણ આપણે અડધી ચમચી એડ કરશું. આદુ મરચાંની પેસ્ટ છે એ આપણે અડધી ચમચી એડ કરશું. આ મેથી છે, લીલી મેથી, એ પણ આપણે એડ કરશું. આ કોથમીર એકદમ તાજી અને એકદમ ધોયેલી છે, એ પણ આપણે થોડીક એડ કરશું. બધું મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે છાશથી લોટ બાંધવાનો છે. પાણીથી નહીં, છાશથી બાંધશું એકદમ, એટલે આપણા મુઠિયા એકદમ ટેસ્ટી થશે. આ અડધો વાટકો મેં છાશ લીધી છે. આપણે જોતા પૂરતું એડ કરવાનું છે. પછી ઘટશે તો આપણે છાશ નાખશું. બરાબર? તો આપણે છાશ એડ કરી અને લોટ બાંધી, કઠણ લોટ બાંધવાનો છે, મુઠિયા વળે એવો. તો થોડુંક છાશની જરૂર પડશે. આપણે એકદમ બાઇન્ડિંગ આવી જાય મુઠિયામાં. તો ફ્રેન્ડ્સ, આપણે જો મુઠિયા સરસ મળે છે
અને મેં અડધો કપ છાશ લીધી હતી, એમાં આપણે એટલી બચી છે, તો એટલી આપણે જોશે. તો હવે આપણે મુઠિયા વાળી લઈએ. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધા જ મુઠિયા વાળી લેવાના છે. ઇઝીલી સરસ રીતે વળી જાય છે. નાના નાના કરવાના, બહુ મોટા નહીં, એટલે આપણે વઘારવામાં સહેલા પડે. આવી રીતે આપણે મુઠિયા વાળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા એકદમ મુઠિયા સરસ વળાઈ ગયા છે. આપણે એને વઘારી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે ગેસ ચાલુ કરી અને એક પેન મૂક્યું છે જાડા તળિયામાં, અને આપણે 3 ચમચી તેલ એડ કરવાનું છે. કેમ કે વેજીટેબલ સોતળવાના છે, મુઠિયા આપણે અંદર સોતળવાના છે, એટલે 3 ચમચી થોડુંક વધારે જોશે. તો આપણે રાઈ નાખશું. તો 1 ચમચી આપણે રાઈ એડ કરવાની છે, અને અડધી ચમચી આપણે જીરું એડ કરવાનું છે. 1 પિંચ ખાલી હિંગ એડ કરવાની છે. ઓલામાં તો આપણે એડ કરી જ છે, વઘાર માટે થોડીક એડ કરવાની છે. લીમડાના પાન છે, મીઠા લીમડાના પાન છે, અને અડધી ચમચી તલ છે. આપણે લસણ એકદમ નાનું ચોપ કરી લીધું છે, લસણ એડ કરવાનું છે. ચોપ કરેલું લસણનો ટેસ્ટ મસ્ત આવે છે. આ ડુંગળી છે, એ પણ મેં એકદમ લાંબી લાંબી સુધારી લીધી છે. કેપ્સિકમ છે, એ પણ મેં લાંબા સુધારી લીધા છે. ટમેટા છે, 1 ટમેટું લીધું છે, 1 કેપ્સિકમ લીધું છે, અને 1 ડુંગળી લીધી છે. એ પણ આપણે મિક્સ કરી દઈશું અને હલાવી લઈશું. હવે મસાલા કરશું. તો અડધી ચમચી હળદર લેવાની છે, અને અડધી ચમચી મરચું એડ કરવાનું છે. કેમ કે આપણે ઓલરેડી મુઠિયામાં મસાલો કર્યો છે, પણ આ વેજીટેબલ માટે આપણે અડધી ચમચી મરચું એડ કરવાનું છે, અને ખાલી પીચ ગરમ મસાલો એડ કરવાનો છે. મીઠું થોડુંક જ એડ કરવાનું, કેમ કે આપણે મુઠિયામાં તો એડ કર્યું જ છે. ટેસ્ટ પ્રમાણે તમારે વધારે ઓછું કરવાનું. બધું મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, સુગંધ બહુ મસ્ત આવે છે. જેમ મંચુરિયન વઘારતા હોય એવો ટેસ્ટ ને સુગંધ આવે છે. બધું મેં થોડુંક સોતળાઈ જાય પછી જે આપણે મુઠિયા બનાવ્યા છે એ આપણે એમાં એડ કરવાના છે. ફ્રેન્ડ્સ, આપણે બાફવાના નથી, કેમ કે આપણે ભાખરી ઓલરેડી શેકાયેલી જ છે, એટલે આ બાફવાના નથી. ડાયરેક્ટ આપણે વઘારમાં જ એડ કરવાના છે. બધું મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે હવે આને બાફવાના નથી, પણ આપણે 5 કે 10 મિનિટ આપણે ઢાંકીને રાખશું, જેથી એકદમ સરસ મસાલો ચડી જાય મુઠિયામાં. અને તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ કે આપણે એકદમ મુઠિયા સરસ સોફ્ટ થઈ ગયા છે, વેજીટેબલ પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ભાખરીમાંથી મુઠિયા. તો કોથમીરથી આપણે ગાર્નિશ કરશું. ફ્રેન્ડ્સ, આ તમે ચા સાથે પણ સરસ લાગે છે, અને લીલી ચટણી સાથે પણ સરસ લાગે છે, અને આ ડુંગળી છે એની સાથે પણ સરસ લાગે છે. તો આપણે સર્વિંગમાં ડુંગળી મૂકશું. તો રેડી છે આપણા ભાખરીમાંથી બનતા મુઠિયા. ટેસ્ટી મુઠિયા છે, એકદમ સોફ્ટ બન્યા છે. તમને તોડીને બતાવું. તો ફ્રેન્ડ્સ, તમે મારા મુઠિયા જોયા, એકદમ મસ્ત ટેસ્ટી થયા છે, અને ક્રિસ્પી પણ થયા છે, એકદમ દાણેદાર પણ થયા છે. તો મારા દાદી બનાવતા, તો મેં કીધું તમારી સાથે આજે વિડીયો શેર કરું. આવી રીતે તમે બાફવાની પણ ઝંઝટ નથી, ડાયરેક્ટ તમે ભાખરી એકદમ
પાવડર કરી મિક્સરમાં અને તમે મુઠિયા શેપ આપી તમે ઢોકળા પણ કહી શકો છો અને મુઠિયા પણ કહી શકો છો, પણ મેં મુઠિયાનો શેપ આપ્યો છે એટલે હું મુઠિયા કહું છું. બાકી ટેસ્ટ એકદમ મસ્ત આવે છે, વેજીટેબલ્સ બહુ મસ્ત લાગે છે એમાં. તમે પણ ઘરે બનાવો અને મને કોમેન્ટમાં કહો કે તમારે મુઠિયા કેવા થયા. તો આવી રીતે મારા વિડીયોને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.